નમસ્કાર, વંદે માતરમ. કેમ છો બાળકો? હું લાડનેકર મનીષા, શ્રી વશિષ્ઠ વિદ્યાલય વાવ, ગુજરાતી માધ્યમમાં પ્રી પ્રાઇમરી વિભાગમાં મારી ફરજ બજાવું છું. બાળકો, આજે આપણે અંગ્રેજી વિષય શીખવાના છે. તો જુઓ, તમને બોર્ડ ઉપર કંઈ જોવાય છે? બોર્ડ ઉપર ટીચરે અલગ અલગ ચિત્રો ડ્રો કર્યા છે, બરાબર? તો આપણે એ ચિત્ર જોઈને આલ્ફાબેટ લખવાનું છે, બરાબર? તો આપણે આલ્ફાબેટ કયા કયા શીખી ગયા? કે એ ફોર એપલ, બી ફોર બોલ, સી ફોર કેટ, સી ફોર કેક, ડી ફોર ડોગ. તો ડી ફોર ડોગ પણ થાય, હા. ડી ના પણ અલગ અલગ ચિત્રો આવે. તો જુઓ, ટીચર અહીં ચિત્ર ડ્રો કરેલા છે ને, તો તેમાં તમને અલગ ચિત્ર પણ જોવા મળશે, જે આપણે ઉચ્ચાર કરતા છે તેનાથી અલગ. પછી સી ફોર કેટ, ડી ફોર ડોગ, ઈ ફોર એલિફન્ટ. તો ટીચર અહીં ડ્રો કર્યા છે ઈ ફોર એગ, બરાબર? ઈંડો. તો ઈંડાને ઈ ફોર એગ કહેવાય, બરાબર? પછી એફ ફોર ફિશ, જી ફોર ગોલ આપણે બોલીએ છીએ, બરાબર? જી ફોર ગોલ બોલીએ છીએ. અને જી ફોર ટીચરે ગ્રેપ્સ ડ્રો કરી છે, બરાબર? તો જી ફોર ગ્રેપ્સ. એચ ફોર હોર્સ. તો હોર્સ તો હોય છે, પણ હાઉસ પણ એચ થી સ્ટાર્ટ થાય છે, બરાબર? એનું સ્પેલિંગ એટલે એચ ફોર હાઉસ પણ આપણે લખી શકીએ, ઓકે? પછી આઈ ફોર આઈસ, બરાબર? આઈ ફોર આઈસ, આઈસ એટલે આપણી આંખ. પણ અહીં ટીચરે ડ્રો કરી છે આઈ ફોર આઈસ્ક્રીમ. તમને ભાવે છે ને આઈસ્ક્રીમ? હા. તો પછી આઈ ફોર આઈસ્ક્રીમ. પછી આવે છે જે ફોર જોકર. પણ અહીં ટીચરે ડ્રો કર્યો છે જે ફોર જોક, બરાબર? પછી કે ફોર કાઈટ. તો આપણે આ ચિત્રો ટીચરે ડ્રો કર્યા છે, તો આપણે ચિત્રો પ્રમાણે આલ્ફાબેટ સ્મોલ લખવાના છે, બરાબર? આપણે કેપિટલ આલ્ફાબેટ જોઈ ગયા, સ્મોલ આલ્ફાબેટ જોયા, અને એના ગુજરાતી અર્થ પણ જોયા. પણ હવે આપણે ચિત્ર જોઈને સ્મોલ આલ્ફાબેટ લખીશું. તો જુઓ, અહીં સૂચના આપી છે, ચિત્ર જોઈ સ્મોલ આલ્ફાબેટ લખો. અહીં શું સૂચના આપી છે? કે ચિત્ર જોઈ સ્મોલ આલ્ફાબેટ લખવાનો છે. કયો આલ્ફાબેટ લખવાનો છે બાળકો? સ્મોલ આલ્ફાબેટ. તો ચાલો આપણે જોઈએ કે કયો ચિત્રમાં કયો આલ્ફાબેટ આવે છે. તો ચાલો મારી સાથે તમે પણ લખજો, ઓકે? તો જુઓ, અહીં કયું ચિત્ર છે? કાઈટ, બરાબર? તો કાઈટ નું ચિત્ર છે. તો અહીં તમને વાદળ આપેલું છે, તો વાદળમાં આપણે સ્મોલ આલ્ફાબેટ લખીશું, બરાબર? તો જુઓ કે લાંબી લીટી આપણે કે સ્મોલ અને કેપિટલ કેવી રીતના લખાય છે તમને ખ્યાલ આવશે, બરાબર? અને નીચેથી બે વાક્યા કરવાના હોય છે. જુઓ આ રીતના, બરાબર? આ સ્મોલ કે છે, ઓકે? ચાલો જુઓ, કે ફોર કાઈટ. પછી જુઓ આ સેમ ચિત્ર છે, એપલ, રેડ રેડ એપલ. એપલ ભાવે ને? તો આપણે અહીં એ ફોર એપલ લખવાનું છે, તો આલ્ફાબેટ એ લખીશું. તો જુઓ, કે સી ફોર કેટ, ઉપર લીટી આ રીતના. તો આ રીતના સ્મોલ આલ્ફાબેટ લખવાનો છે, બરાબર? જુઓ આ એપલનું ચિત્ર છે, આ સ્મોલ આલ્ફાબેટ છે, બરાબર? ચાલો હવે જુઓ કે આ સેનું ચિત્ર છે બાળકો. ટીચરે હમણાં કીધું કે ડી ફોર ડોગ. તો ડી ફોર ડોગ. તો જુઓ આપણે આ રીતના ડી લખીશું, બરાબર? આ થઈ ગયો આપણો ડી. પછી જુઓ કે આઈ ફોર આઈસ્ક્રીમ. તો આઈ ફોર આઈસ્ક્રીમ આપણે કેવી રીતે લખશું? નાની લીટી અને ઉપર ડોગ, ઓકે? જુઓ કે એ ડી અને આઈ, બરાબર? આટલા આપણે આલ્ફાબેટ લખી નાખ્યા છે. ચાલો હવે જુઓ આ સેનું ચિત્ર છે, કે સેનું ચિત્ર છે, કે. તો આપણે સી ફોર કેક લખીશું. સ્મોલ લેટર છે એટલે નાના, બરાબર? કે. ચલો જુઓ, પછી જુઓ કે અહીં ચિત્ર આપેલું છે બી ફોર બોલ. તો જુઓ ડી કે સાઈડમાં લખાય છે, અને બી અને બી માં ઘણું બધું કન્ફ્યુઝન થાય છે, એટલે એનો ફરક તમે વ્યવસ્થિત સમજો. કારણ કે બી આ સાઈડ
અને B for ball લખવો હોય તો આપણે ઊભી લીટી અને ઊંધો આ રીતના B આવશે બરાબર આ થઈ ગયો આપણો B અને D આ રીતના આવશે ઓકે તો એનો તમે ખ્યાલ વ્યવસ્થિત જોજો પછી છે S for house તો S for house કેવી રીતના લખાય છે કે પહેલા ઊભી લીટી પછી અહીં ત્યાં બોર્ડ આઉટ કરી દો બરાબર આ રીતના થઈ ગયો આપણો H ઓકે ચાલો જુઓ તો S for house બરાબર પછી જુઓ F for fish આપણે જે રીતના હસવે લખી છે ને એ રીતના આપણે એને હસવે જેવું પહેલા આમ પાડવાનું છે જુઓ અને પછી વચ્ચેથી લીટી પાડી દેવાની છે તો આ થઈ ગયો આપણો F for fish જુઓ ચિત્ર જોઈને સ્મોલ આલ્ફાબેટ આપણે લખીએ છીએ બરાબર ચલો જુઓ હવે કે G for grapes તો G for grapes લખવાનો હોય છે તો કેવી રીતે આપણે લખશું કે ઉપરથી C for cat લખવાનો છે ઉપરથી લીટી આના G for grapes ઓકે પછી છે J for jug તો J for jug કેવી રીતે લખશું આપણે કે દાદાજીની લાકડી બરાબર દાદાજીની લાકડી હોય ને એ રીતના આપણે આમ પાડી દેવાનું છે અને ઉપર નાનું આઈના છે ડોટ આવશે બરાબર તો જુઓ આ રીતના આપણો J for jug આવી ગયો બરાબર હવે જુઓ કે E for elephant E for આપણે elephant બોલીએ છીએ પણ અહીં આપેલા છે L બરાબર એટલે આપણે લખીશું E for egg તો ચાલો જુઓ આ રીતના આપણો થઈ ગયો E તો જુઓ બાળકો આપણે A for kite લખી દીધો A for apple B for duck I for ice cream C for cake G for grapes F for fish J for jug H for house B for ball અને E for egg આ ચિત્રો પ્રમાણે આપણે આલ્ફાબેટ સ્મોલ લખ્યા છે તો બાળકો ચિત્રને વ્યવસ્થિત ધ્યાનથી જોજો અને વ્યવસ્થિત તમે એનું ઉચ્ચારણ કરજો અને લખવાની પ્રેક્ટિસ કરજો ઓકે okay?